મિલ્કશેક તો તમે ઘણીવાર પીધા હશે, પણ આજે જે ડિમ્પલ્સ ડિશીસમાં બની રહ્યું છે તે એકવાર ટ્રાય કરવા જેવી વેરાયટી છે, જે તમને ગરમીમાં અંદરથી તરોતાજા કરી દેશે અને ટેસ્ટ તો એટલો કે વારંવાર તમે આ જ પીવાનું પસંદ કરશો. તો ચલો આવી સાકરટેટી પંચ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો જેમના માટે મેં અહીંયા સાકરટેટી લીધી છે અને જેને હવે હું જે રીતે કટ કરી રહી છું ને તે જ રીતે આપણે કટ કરશું. તો હવે આપણે તેનો ઉપરનો ભાગ હટાવી દીધો છે અને બીજ અંદરથી હટાવવા માટે ચપ્પુથી થોડો વચ્ચેનો ભાગ છે તેને કટ કરતા જશું અને બીજને બહાર કાઢતા જશું. જો આ પલ્પ છે તેને સાઈડમાં રાખશું અને બીજને હટાવવા માટે ફરીથી વચ્ચે થોડું ચપ્પુ લગાવીશું અને હળવા હળવા હાથે તેને ફેરવતા જશું. આ રીતે આપણે બધા જ બીજ બહાર કાઢી લઈશું. થોડા ઘણા અંદર હોય તો જ્યારે પલ્પ કાઢશું ત્યારે જાતે નીકળી જશે. હવે આપણે તેનો પલ્પ છે તે કાઢવાનો છે અને તેનું જે મેઇન બેઝ છે તેને તે જ રીતે રાખવાનું છે. તો હવે આપણે ચમચાની મદદથી અથવા ચમચીની મદદથી ગોળ ગોળ ફેરવતા જશું અને પલ્પને બહાર કાઢતા જશું. જો આ રીતે માત્ર અંદરનો પલ્પ બહાર નીકળે તેવું જ કરવાનું છે. જો આ રીતે હું પલ્પ બહાર કાઢી રહી છું અને અત્યારે અંદરનો બધો જ પલ્પ બહાર નીકળી ગયો છે. જો એકદમ ખાલી છે અને એક સાકરટેટીમાંથી આટલો પલ્પ નીકળ્યો છે. હવે આ રીતે હું 4 સાકરટેટીનો પલ્પ કાઢી પછી તમને મળીશ. તો અત્યારે 4 સાકરટેટીનો પલ્પ કાઢી લીધો છે. આટલો પલ્પ નીકળ્યો છે અને જેના આટલા બીજ નીકળ્યા છે. આ બીજની અંદર પણ થોડું પાણી છે, થોડો પલ્પ છે, તો તેને ફેંકશું નહીં. આ બીજની પણ એક વેરાયટી બની શકે છે, જે વેરાયટી મેં ડિમ્પલ્સ ડિશીસમાં શેર કરેલી છે. ઉપર આઈ બટનમાં લિંક પણ આપી દઈશ, તમે તે વેરાયટી બનાવીને ટ્રાય કરજો. આ બીજને ફેંકતા પહેલાં ખૂબ જ ટેસ્ટફુલ એ વેરાયટી બને છે. હવે આ 4 ટેટીમાંથી મેં બીજ અને પલ્પ કાઢી લીધો છે. તો હવે આ રીતે આપણે આ સાકરટેટીના જે બેઝ છે તેને સાઈડ પર રાખી દઈશું અને પલ્પમાંથી આપણે અડધો પલ્પ મિક્સર જારમાં ઉમેરીશું. આપણો અડધો પલ્પ મિક્સર જારમાં છે અને અડધો પલ્પ અત્યારે બાઉલમાં છે. અને હવે જે આ બાકી બચેલો પલ્પ છે ને તેના નાના નાના ટુકડા કરશું. આ રીતે ટુકડા થઈ ગયા છે તો તેને હવે સાઈડ પર રાખી દેશું અને આપણે જે મિક્સર જારમાં પલ્પ રાખ્યો છે ને તેની અંદર આપણે થોડી મીઠાશ માટે સાકરના ટુકડા ઉમેરીશું. તમારી સાકરટેટી વધારે મીઠી હોય તો સાકર ઉમેરવી ઓપ્શનલ છે, પણ હું થોડી ઉમેરી રહી છું, 2-3 ટુકડા જેટલી, અને 4-5 ટુકડા જેટલા બરફના ટુકડા ઉમેરી દઈશું અને 2 સ્કૂપ આઈસ્ક્રીમ. આ આઈસ્ક્રીમ રાજસ્થાની છે. આ આઈસ્ક્રીમની રેસીપી ઉપર આઈ બટનમાં તમને મળી જશે. સ્પેશિયલ રાજસ્થાની આઈસ્ક્રીમ એકવાર ઘરે ટ્રાય કરવા જેવી રેસીપી છે, મેં ડિમ્પલ્સ ડિશીસમાં શેર કરેલી છે. અને આઈસ્ક્રીમ તમે જે કોઈ પણ વેરાયટીનું યુઝ કરવું હોય તે કરી શકો છો. મેં અત્યારે આ લીધું છે, તમે વેનીલા લઈ શકો છો, બીજી ફ્લેવર પણ લઈ શકો છો અથવા જે પસંદ હોય તે લઈ શકો છો. અને હવે આપણે ઢક્કણ ઢાંકી ગ્રાઇન્ડ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો ટેક્સચર એન્ડ કલર એકદમ મોઢામાં પાણી આવી જાય ને તેવું છે. આ રીતે એકદમ થીક શેક જેવું તૈયાર થઈ ગયું છે. તો આપણે ચેક કરીએ તો આપણે અંદાજ આવી જશે આ પ્રિન્ટ ઉપરથી કે એકદમ થીક શેક રેડી છે. જો તમારે પીવું હોય તો આ રીતે થીક શેકને પી શકો છો. બટ આજે આપણે પંચ તૈયાર કરીએ છીએ તો આપણે જે પલ્પ કાઢેલું બેઝ છે ને તે બેઝની અંદર જ આપણે આ પંચ તૈયાર કરીશું. તમે આ જ પ્રોસેસ ગ્લાસમાં પણ કરી શકો છો, પણ આ રીતે તૈયાર કરેલું પંચને એકવાર તમે કોઈને સર્વ કરો અને જે લોકોને પસંદ આવે તેની તો વાત જ કંઈક અલગ છે ગાઈસ. તો હવે આની અંદર આપણે પહેલાં જે સાકરટેટીના નાના નાના ટુકડા કર્યા છે ને તે ઉમેરી દઈશું, લગભગ 1 થી 1.5 ચમચ જેટલું. અને પછી અડધે સુધી આપણે આ જે શેક તૈયાર કર્યું છે ને તે ઉમેરીશું. હવે ફરીથી આપણે થોડા સાકરટેટીના ટુકડા ઉમેરી દઈશું અને હવે
2 સ્કૂપ જેટલું આઈસ્ક્રીમ ઉમેરશું, સ્પેશિયલ રાજસ્થાની આઈસ્ક્રીમ, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે ફરીથી થોડા જે સકરટેટીના ટુકડા છે તે ઉમેરી દેશું ઉપર. સજાવવું કઈ રીતે એ તમારી ચોઈસ રહેશે, બટ આ રીતે કરશો તો વધારે ટેસ્ટફુલ લાગશે. થોડું શેક ઉપરથી ઉમેરશું અને પછી ઉપરથી ડ્રાયફ્રૂટ્સ તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો, વધઘટ કરી શકો એન્ડ સ્કીપ પણ કરી શકો. હું અહીંયા થોડા બદામ અને પિસ્તાના ટુકડા ધેન ગુલાબની પંખુડીથી સજાવી દઉં છું, કારણ કે ગુલાબ મારું ફેવરિટ છે અને હું હંમેશા ગુલાબની સૂકી પંખુડી ઘરમાં રાખું જ છું. તો તૈયાર થયેલા સકરટેટી પંચને તમે આ રીતે ઢક્કણથી ઢાંકી અને કોઈ પણને સર્વ કરશો અને એ ખોલીને જ્યારે જોશે તો એ સરપ્રાઈઝ રહી જશે. તો જરૂર એકવાર આ રીતે બનાવીને તમારા ફેમિલીને ખુશ કરવાની ટ્રાય કરજો, બહુ જ ખુશ થશે આવું જોઈને, આવું પીને. તો ક્યારે બનાવો છો સકરટેટી પંચ, મને કોમેન્ટમાં ફીડબેક જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ સમર સ્પેશિયલ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.